હરે કૃષ્ણ સર્વેને. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ. માતાજી. કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ જોઈ લો ને યુટ્યુબ માં બરાબર છે ને. હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ લાઈવ તો સ્ટાર્ટ થઈ ગયું માતાજી, એટલે વાંધો નહીં. તમે સ્ટાર્ટ કરો, કઈ હશે તો પાછળથી ચેન્જ થઈ જશે એમાં. ઓકે, બરાબર છે. સારું, ચલો. હરે કૃષ્ણ સર્વેને દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ચલો, સ્વાગત છે બધાનું ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ કોલાઈ તરફથી. હું દીપેશ્વરી પ્રેમા દેવીદાસથી ભક્તિ સદાચાર ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે નીરુબેન ત્રિવેદી, ભક્તિ ઠાકર માતાજી, હેમાક્ષી માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, નીતા માતાજી, સુલોચના માતાજી, સુરેશભાઈ પ્રભુ, રોશની માતાજી, જયપા પરમાર માતાજી અને જય કિશોરી માતાજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે તમારું બધાનું ભક્તિ સદાચારના ક્લાસમાં. તો આજે આપણે ભક્તિ સદાચાર, તો સદાચાર શીખવાના છે, બરાબર. તો સદાચાર એટલે શું? આપણને એમ થાય ને સદાચાર શીખવાની શું જરૂર છે? તો વૈષ્ણવોની ઓળખ છે સદાચાર. કે આપણે તિલક કેમ કરવું, કેવા વસ્ત્ર પહેરવા, કઈ રીતે મંદિરમાં બિહેવ કરવું, કઈ રીતે એ બધું જ આપણે સદાચારમાં શીખવાના છે. સરસ મજાનું સેશન આપણે પ્રભુપાદજીએ આપણને આપેલો છે અભ્યાસક્રમ, અને નામાનિષ્ઠાદાસ પ્રભુએ સરસ મજાનું ડિઝાઇન કર્યો છે. તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા પ્રાર્થના લઈશું, ગુરુ પ્રણામ મંત્ર અને મંગલાચરણ, પછી આપણે આગળ વધીશું. તો મંગલાચરણ થી શરૂઆત કરીએ. હરે કૃષ્ણ. દેખાય છે મારી સ્ક્રીન? વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા માતાજી. હા માતાજી, દેખાય છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્યમનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललिता श्रीविशाखा वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते सप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिते नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. श्रील प्रभुपाद की जय. जय पताका स्वामी महाराज की जय. नामानिष्ठादास प्रभु की जय. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. हरे कृष्णा. सर्वेने લેટ જોઈન થયા એ બધા લોકોનું હૃદયપૂર્વક સ્વાગત છે. ખૂબ જ તમારો બધાનો આભાર કે તમે અહીંયા જોડાણા. ચલો, હવે આપણે ભક્તિ સદાચાર એટલે આપણે વૈષ્ણવ કલ્ચર, જે પહેલું સેશન આપણે સ્ટાર્ટ કર્યું હતું, ભક્તિ સદાચાર આપણો કોર્સ ચાલુ કર્યો ત્યારે એ જ સેશન આપણે ફરીથી જોવાના છીએ. તો આપણને એમ થાય ને કે વૈષ્ણવ સદાચાર, તો સદાચાર શીખવા શું જરૂરી છે, બરાબર. પેલા તો સદાચાર એટલે શું, કે આપણે 16 માળા કરી લીધી, મંદિરે ગયા, આપણે લેવલ 1 કર્યું ભગવદ્ ગીતા, લેવલ 2 ભગવદ્ ગીતા કરી, બરાબર, બધું કર્યું. પણ આપણામાં વિવેક નો આવ્યો, નમ્રતા ન આવી, દયા કરુણા ન આવી,
આપણામાં એક દાસ આપણે છીએ ભગવાનના એવો ભાવ ન આવ્યો તો પછી તો કઈ કામનું નહીં. બરાબર, એટલે આપણે એ શીખવાનું છે કે એક વૈષ્ણવ કેવો હોવો જોઈએ, કે જે વૈષ્ણવ સદાચાર છે ને, ભક્તિ સદાચાર એ વૈષ્ણવોનું આભૂષણ છે, એક ઘરેણું છે. કે આપણે માતાજી હોય એ પાર્લરમાં જાય, ક્યાંક મેરેજ ફંક્શન હોય કે ગમે તે કઈક હોય તો પછી મેકઅપ કરે ને એકદમ સરસ દેખાય, બરાબર. પછી એ જયારે પૂરો થાય ફંક્શન અને ફેસ વોશ કરી નાખે તો એ બધું જતું રહે, બરાબર. તો એ રૂટીન પાછા જતા એવા ને એવા થઈ ગયા. પણ આ સદાચારનું ઘરેણું કે મેકઅપ છે ને, એ આત્માનો મેકઅપ થાય આપણો, કે આપણે જયારે મૃત્યુ થશે તો પણ આ બધું છે એ આપણી સાથે આવશે. તો આપણે એવો ભાવ આપણે એ શીખવાનું છે કે કઈ રીતે આપણે એ ડેવલપ કરશું, કઈ રીતે આપણે છે એ વૈષ્ણવ સારા વૈષ્ણવ બનશું, અને કઈ રીતે આપણને જોઈ અને કોક માણસને કૃષ્ણ યાદ આવશે કે વૈષ્ણવ યાદ આવશે, બરાબર. તો એ બધું આપણે શીખવા માટે આ કોર્સ વૈષ્ણવ એટિકેટ શીખવો ખૂબ જ જરૂરી છે. જો લેવલ 1 પતે ને પછી લેવલ 2 માં 2 પાર્ટ છે, એક ભક્તિ સદાચાર અને એક પ્રી ભક્તિ શાસ્ત્રી. તો પ્રી ભક્તિ શાસ્ત્રી હોય એમાં આપણને બધાને ખબર છે કે ભગવદ્ ગીતાના 18 અધ્યાય ને 18 એક વીકમાં એક અધ્યાય હોય એ શીખવાનો હોય છે. એમાં પછી ક્વિઝ હોય છે, એસાઇનમેન્ટ આપવાના, એવું બધું હોય છે. પણ આપણે આમાં કઈ એવું હોતું નથી. આપણે જસ્ટ ખાલી એક જ રાઉન્ડ, એક માળા આપણે જપ કરવાની હોય છે. અને આપણે આ છે એ સદાચાર આપણે પ્રેઝન્સ ઓફ માઇન્ડ થી અહીંયા આવવાનું, અને વીકમાં એક જ દિવસ 1 જ કલાકનો આ ક્લાસ છે એ એટેન્ડ કરવાનો. અને સરસ મજાના બધા છે પ્રભુપાદે આપણને એટિકેટ આપેલા છે એ આપણે શીખવાના, બરાબર. તો એવું આ સરસ મજાનું ભક્તિ સદાચારનું સેશન છે, તો એ આપણે આજથી શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આપણે બધા શીખવા જઈ રહ્યા છીએ. તો બધા 6 સેશનનું છે, 6 અઠવાડિયા સુધી આપણું આ ચાલશે. રોજ દરેક સેશનમાં આપણે નવું નવું કંઈક શીખીશું, બરાબર. તો તમને બધાને વિનંતી છે કે 6 સેશન સુધી બની રહેજો, અને જે આપણે શીખીએ છીએ એ આપણે ડે બાય ડે ની લાઈફમાં ઉતારીશું, આપણે એ અમલમાં મૂકશું, અને ધીમે ધીમે આપણે પણ સારા વૈષ્ણવ બનવાનો પ્રયત્ન કરશું. તો આપણે આ અધ્યાય છે એ શરૂ કરીએ. સરસ, ચલો. દેખાય છે સ્ક્રીન મારી વિઝિબલ છે? હા માતાજી. ઓકે, ચલો. તો કોનો પિક્ચર છે, કોણ કહેશે મને? ચલો. એક આચાર્ય દેખાય છે ને આપણને, લાકડી પકડેલી છે હાથમાં, ભક્તિવેદાંત અને સરસ માળા. કોણ છે? હરે કૃષ્ણ. શ્રી શ્રી શ્રીલા પ્રભુપાદ. પ્રભુપાદ છે, ભક્તિવેદાંત સ્વામી. સરસ સરસ. ભક્તિ વેદાંત, કેસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ. તો એ છે એ ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય છે, બરાબર. અને આ આખો કોર્સ છે ને એ એમને ડિઝાઇન કરેલો છે. એમના જે ઉપદેશો છે એમના આધારે આપણે આ કોર્સ છે એ બનાવેલો છે. અને આ અભ્યાસક્રમ છે એ એમના દેખરેખ નીચે, અને એમને જે કીધા છે એટિકેટ, એના પ્રમાણે આપણે શીખવાના છીએ. તો હવે આજે આપણે શું શીખવાના છીએ? તો વૈષ્ણવ સંસ્કૃતિના સિદ્ધાંતો અને ઉપયોગિતા. તો વૈષ્ણવ સંસ્કૃતિ એટલે ભક્તિ સદાચાર. સદાચાર જે છે ને એ સંસ્કૃતિ. તો એના સિદ્ધાંતો શું છે, બરાબર, કે એ કયા સિદ્ધાંત ઉપર કામ કરે છે, અને એની ઉપયોગિતા શું છે, આપણે શું કામ શીખવું જોઈએ, બરાબર, એ આપણે આજે શીખવાના છીએ. પેલા આપણને એ તો ખબર હોવી જોઈએ ને કે આપણે આ બધું શીખવાનો ફાયદો શું થવાનો છે, તો એ આપણે જોવાનો છે. હવે શીલ પ્રભુપાદ છે એ સંસ્કૃતિનો ઉલ્લેખ કેટલી વખત કરે છે? તો 700 વખત, 7000 વખત સંસ્કૃતિ, પછી વૈદિક સંસ્કૃતિ 1700 વખત, આધ્યાત્મિક સંસ્કૃતિ 500, પછી બ્રાહ્મણ સંબંધી. આ વર્ડ છે ને એટલી વખત રિપીટ થાય છે, એટલે આપણને એમ ખબર પડે કે આ વર્ડ કેટલો અગત્યનો છે સંસ્કૃતિ, કે 7000 વખત પ્રભુપાદે એ શબ્દ ઉપર ભાર આપેલો છે. આપણે વારંવાર એક શબ્દ કહી કે એનું મહત્વ વધે, વેઇટેજ એનું વધે, એટલા માટે. તો એવી રીતના સંસ્કૃતિ ઉપર પ્રભુપાદજી ખૂબ ભાર આપે છે, 7000 વખત એ છે વર્ડ રિપીટ થાય છે.
હવે વૈષ્ણવ સંસ્કૃતિ શું છે? બરાબર, તો એ કોલેર નામનો એક લેટિન વર્ડ છે, એના ઉપરથી બનેલો શબ્દ છે. અને વૈષ્ણવ સંસ્કૃતિ અથવા તો વૈષ્ણવ સદાચાર, તો સદ એટલે સારા, બરાબર, અને હંમેશા માટે આપણે આચરી શકીએ. આચાર એટલે વ્યવહાર આપણો, આચાર વિચાર આપણે કહીએ ને એ રીતના. તો હંમેશા આપણે જે આચરણ કરીએ, જે આપણા વિચારો હોય એ, અને જેવો આપણો વ્યવહાર છે એ, અને સદા સારો, બરાબર, તો એ છે એ વૈષ્ણવ સદાચાર, કે સારા આચાર વિચાર અથવા તો હરઘડી જેને આપણે આચરણમાં મૂકવા જોઈએ અને હંમેશા આપણે સારા વિચાર કરવા જોઈએ, તો એ વૈષ્ણવ સદાચાર છે. કે ખાલી ભગવદ્ ગીતા વાંચી લઈએ, માળા કરી લઈએ, બરાબર, તિલક કરીએ, ભોગ લગાડીએ, એ બધું કરીએ, બરાબર, પણ તો આપણે વૈષ્ણવ ખાલી કેવા દેખામાં એકદમ સરસ વૈષ્ણવ લાગશે કોઈ જોશે તો, કે હા આ માતાજી તો એકદમ સરસ તિલક કરે છે, સાડી પહેરે છે, મંદિરે આવે છે, બધું કરે છે. પણ જે આપણામાં વિનમ્રતા હોવી જોઈએ, જે અદોષદર્શી, આપણે કોઈનો દોષ નથી જોવાનો, બરાબર, બધાના ગુણ જોવાના છે. એક વૈષ્ણવ કેવા હોવા જોઈએ? અદોષદર્શી. સૌથી પહેલો એનો ગુણ છે કે કોઈનામાં દોષ નહીં જોવાનો, બધામાં ગુણ જ જોવાના. કે વૈષ્ણવનો અપરાધ ન થાય, આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, બરાબર. તો એ બધું કઈ રીતના આવશે? જો આપણે આ બધું શીખશું તો હવે વૈષ્ણવ સંસ્કૃતિ, તો એની પરિભાષા શું છે? તો જીવનનો માર્ગ. તો શું છે જીવનનો માર્ગ આપણો? કે કૃષ્ણ ભાવના માર્ગ, બરાબર. પછી ખાસ કરીને સામાન્ય રિવાજો અને માન્યતાઓ. તો કઈ માન્યતાઓ આપણે ઇસ્કોનમાં હોય છે? તો કે મંગળા આરતી કરવી, જપ કરવો, ભોગ લગાડવો, કીર્તન કરવું, આ બધા આપણા રિવાજો છે. આપણે ગમે એ ઉત્સવ હોય, ગમે તે હોય, તો આપણે આપણો આનંદ વ્યક્ત કરીએ કઈ રીતના? તો આ બધું કરીએ ને, બરાબર. પછી ચોક્કસ લોકોનું જૂથ. તો કયા લોકોનું જૂથ આપણે બધાનું? તો કે કૃષ્ણ છે એ સર્વોપરી ભગવાન છે અને આપણે બધા કૃષ્ણના દાસ છીએ. કૃષ્ણ ભાવના મૃત સંઘ આપણે કહીને, કે જે લોકો કૃષ્ણ ભાવના જે કૃષ્ણ ભાવનાનું અમૃત છે એમાં જોડાયેલા છે, એ લોકોનો સંઘ. આપણે ઇસ્કોનનું ગુજરાતી એવું છે, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, બરાબર. તો કૃષ્ણ ભાવનામાં જે જોડાયેલા છે એ લોકોનો સંઘ, આ ચોક્કસ સંઘ. તો આ બધું ભેગું થઈ અને શું બનશે? વૈષ્ણવ સંસ્કૃતિ, કે જે કૃષ્ણ ભાવનામૃત આપણા જીવનનો માર્ગ છે. અને આપણે આ બધી માન્યતાઓ રિવાજોમાં માનીએ છીએ, આપણા બધાનું ચોક્કસ જૂથ છે. આ બધું ભેગું મળી અને વૈષ્ણવ સંસ્કૃતિ બનશે, આપણી વૈષ્ણવોની ઓળખ બનશે. હવે વૈષ્ણવ સંસ્કૃતિ શું છે? તો પ્રભુપાદજી એના વિશે શું કહે છે? કે મારો જન્મ એક વૈષ્ણવ પરિવારમાં થયો છે. જો પ્રભુપાદજીના પિતા છે ને, ગોર મોહન ડે એમનું નામ હતું, અને એ પણ પહેલેથી જ વૈષ્ણવ હતા. તો એટલે એમના પિતા વૈષ્ણવ હતા, એટલે હું જન્મથી જ વૈષ્ણવ સંસ્કૃતિમાં છું. જયારે આપણે બધાને ખબર છે કે પ્રભુપાદજી નાના હતા ત્યારે જગન્નાથજીની રથયાત્રાનો સમય હતો. તો પ્રભુપાદજી જીદ કરે છે કે મારે પણ નાનકડો રથ બનાવવો છે. નાના બાળકો અત્યારે આપણે હોય તો કેવા ટોયની કે કઈક વિડીયો ગેમની કે એવી કઈક જીદ કરે ને, પણ પ્રભુપાદજી કેવી જીદ કરે છે કે મારે રથ બનાવવો છે જગન્નાથજીનો. અને એમના પિતા ગોર મોહન ડે હરખથી સરસ મજાનો નાનકડો રથ બનાવી દે છે, અને એમાં નાનકડા જગન્નાથ બલદેવજી અને સુભદ્રાજીને બેસાડે છે, અને એમની જે શેરી સોસાયટી છે એમાં એમની સરસ મજાની રથયાત્રા કાઢે છે. તો બાળપણથી જ, જયારે નાના હતા ત્યારથી જ, એમ કેવાય કે માતાના ગર્ભમાં હતા ત્યારથી જ એમનામાં જે વૈષ્ણવ સંસ્કૃતિના જે વૈષ્ણવ એટિકેટ છે એનું સિંચન થયેલું, કે લોહીમાં જ એમને આ બધા સદાચારો છે એ વણાઈ ગયેલા, એટલે એ આગળ જતા ખૂબ જ ઉચ્ચ કોટીના વૈષ્ણવ બન્યા. પછી અભ્યાસક્રમનું લક્ષ્ય. તો આપણે આ અભ્યાસક્રમ શીખવો શું કામ જોઈએ? બરાબર, આપણને કઈક ફાયદો થવો જોઈએ ને. અત્યારના માણસો કેમ વિચારે કે હું આટલા કલાક આપીશ ટાઈમ, આટલો 6 સેશન છે, 6 કલાક, આપણે વીકનું 1 કલાક, તો 6 અઠવાડિયાના 6 કલાક, તો હું આટલો સમય બગાડીશ તો મને ફાયદો શું થશે? તો આ ઉપદેશ છે જે બધો અભ્યાસક્રમ એ છે એ સમસ્ત ઇસ્કોન સમુદાયમાં વૈષ્ણવ જીવનશૈલીના પાયાના સિદ્ધાંતો કેળવવા માટે છે, કે આપણે છે એ સારા વૈષ્ણવ બનીએ. અને જો
ખાલી જપ કરશું ને તો આપણને એક સમય એમ લાગશે કે હવે મારી ઉન્નતિ નથી થતી. બરાબર, આપણે જપ તો થાય છે, 16 માળા કરીએ, મંદિરે જાય, બધું જ કરીએ, પણ જો આપણને ખબર નહીં હોય ને કે વૈષ્ણવોનો આદર કઈ રીતે કરવાનો, વૈષ્ણવ અપરાધથી કઈ રીતે બચવાનું, કઈ રીતે આપણામાં વિનમ્રતા આવે, કઈ રીતે આપણા જીવનમાં ક્રોધ ઓછો થાય, ઈર્ષા ઓછી થાય, મદ મત્સર એ બધા જે આપણા જે છે કલ્મશો એ દૂર થાય, તો એ શીખવા માટે આપણે આ અભ્યાસક્રમ શીખવો ખૂબ જ જરૂરી છે કે આપણે જીવનશૈલી છે એને સુધારવા માટે, એક આપણે વૈષ્ણવ બનવા માટે આ શીખવું ખૂબ જ જરૂરી છે. હવે વૈષ્ણવ સંસ્કૃતિમાં આપણે શું શું શીખવાના છીએ, તો આજે આપણે સિદ્ધાંત અને ઉપયોગ, કે એનો સિદ્ધાંત શું છે અને ઉપયોગ શું છે એ શીખશું. પછી નેક્સ્ટ છે વિધિસર સ્થળો. તો વિધિસર સ્થળોમાં આપણે મંદિરે જશું, તો મંદિરે આપણે કઈ રીતે બિહેવ કરશું, કઈ રીતે પ્રણામ કરશું, બરાબર. પછી કોકના ઘરે જાશું તો ત્યાં આપણે ગેસ્ટ તરીકે કઈ રીતે આપણે બિહેવ કરશું, હોસ્ટ તરીકે આપણે કઈ રીતે બિહેવ કરશું, બરાબર. આપણા ઘરે મહેમાન આવેલા છે તો એનું સ્વાગત કઈ રીતે કરશું. પછી આપણે કઈક ધામમાં જશું તો ધામ અપરાધ ન થાય એ આપણે ધ્યાન રાખશું, એ બધું આપણે એમાં શીખીશું. પછી વૈષ્ણવ ચોકસાઈ, તો ચોખ્ખાઈ, તો એમાં ચોખ્ખાઈમાં 2 પ્રકારની હોય, બાહ્ય સૂચિ અને આભ્યંતર. તો બાહ્ય તો આપણે સ્નાન કરીએ, સ્વચ્છ વસ્ત્ર પહેરીએ, સરસ તિલક કરીએ, કંઠી માળા, એટલે બાહ્ય. પણ એટલી ને એટલી અગત્યની છે આભ્યંતર સૂચિ. બહારથી સરસ મજાના વસ્ત્ર પહેરી લીધા, કંઠી, તિલક, બીડ બેગ બધું ધારણ કરી લીધું, પણ અંદરથી આપણે ઈર્ષા હશે કે આને હું કેમ નીચું દેખાડું, આનું ખરાબ કઈ રીતે કરું, આના પ્રત્યે દ્વેષ હશે, ગુસ્સો હશે, તો એ વૈષ્ણવોને શોભા દેશે નહીં, એવા વૈષ્ણવ હોવા જોઈએ નહીં. તો આપણે આભ્યંતર પણ, જે આપણા મનના કામ, ક્રોધ, લોભ, મોહ, મદ મત્સર, ઈર્ષા, દ્વેષ, એ બધું પણ આપણે ધીમે ધીમે દૂર કરવું જોશે. એવું બધું આપણે કરીશું તો આપણે બાહ્ય અને આભ્યંતર બંને રીતે આપણી શુદ્ધિ થઈ જશે. પછી પ્રસાદ સેવા. તો પ્રસાદ સેવામાં શું હોય કે આપણે ભગવાનને ભોગ કઈ રીતે અર્પણ કરવો, પછી ભોગ બનાવવો કઈ રીતે, બરાબર. પછી એ ભોગ આપણે ગ્રહણ કઈ રીતે કરવો, તો એ બધું છે આપણે પ્રસાદ સેવામાં શીખીશું. પછી વૈષ્ણવ પોશાક. જો પોશાકનું પણ ખૂબ જ ઇમ્પોર્ટન્સ છે. કેટલાય લોકો છે ને મંદિરે જાય તો કેપરી પહેરશે, કે સ્લીવલેસ કાંઈક એવું પહેરી લેશે, કે ઓફ શોલ્ડર ડ્રેસ કાંઈક પહેરી લેશે, તો એવું સારું ન લાગે. મંદિર એક જગ્યા એવી છે કે એનું આપણે રિસ્પેક્ટ કરવી જોઈએ. ત્યાં જતા હોય તો આપણે વ્યવસ્થિત પ્રોપર સરસ કપડા, ડ્રેસિંગ આપણું સરસ હોવું જોઈએ, બરાબર. તિલક કેમ કરવું, કંઠી કેમ પહેરવી, એ બધું આપણે વૈષ્ણવ પોશાકમાં જોશું. પછી વિધિસર મંડળ, ભક્તોનો સાથ. જો ભક્તોનો સાથ ન મળે ને તો ભક્તિમાં ટકી રહેવું ખૂબ જ અઘરું છે. કે આપણે એમ કોઈક લોકો કે હું તો એકલા ભક્તિ કરી લઈશ, પણ એ થોડાક સમય થાય પછી નીરસ લાગવા માંડે. એમ થાય કે હું એકલા જ મંગળા આરતીમાં ઉઠું, બીજા કોઈ નથી ઉઠતા, આખા ઘરમાં બધા જ મેમ્બર સુતા છે, મારે એકને જ ઉઠવાનું. પણ જો આપણે અહીંયા ઓનલાઈન આપણી લિંક છે t.ly/temple, તો એમાં જઈ અને મંગળા આરતી ઓનલાઈન જોઈએ તો આપણે 200-250 લોકો હોય, તો આપણને એમ થાય કે ના, હું એક નથી, મારાથી વહેલા ઉઠવા વાળા કેટલાય છે, બરાબર. તો એવી રીતના ભક્તોનું એસોસિએશન મળે, આપણને ભક્તોનો સાથ મળે તો આપણે છે એ એકબીજાની ભક્તિમાં ટકી રહીએ. વૈષ્ણવ અપરાધથી આપણે બચી શકીએ. એક માતાજી એક પ્રભુજી સાથે કેમ બિહેવ કરવું, એક પ્રભુજીએ એક માતાજી સાથે કેમ બિહેવ કરવું, એક ભક્ત એ બીજા ભક્ત સાથે કેમ બિહેવ કરવું, એક ભક્તે એક અભક્ત સાથે કેમ બિહેવ કરવું, એ બધું આપણને અહીંયા શીખવા મળશે. તો આવી રીતના આપણા 6 સેશન છે, 6 દિવસ આપણે 1-1 કલાકના સેશન છે, અને એમાં આપણે આટલું બધું વૈષ્ણવ સંસ્કૃતિ વિશે શીખવાના છીએ. પછી વર્ગખંડમાં ધોરણો વિશે પ્રભુપાદ. તો પ્રભુપાદ શું કહે છે કે આપણે કોઈક શૈક્ષણિક સંસ્થા હોય, કોઈક ઇન્સ્ટિટ્યૂટ હોય, તો એમાં આપણે એડમિશન લઈએ તો એના અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય, બરાબર. કે આવો જ યુનિફોર્મ પહેરવાનો, કે આ જ સમયે બ્રેક પડશે, આ જ સમયે છૂટશો તમે બધા, આ સમયે પ્રેયર થશે, આ સમયે લીવ મળશે, આ સમયે લીવ નહીં મળે, બરાબર. તો એ બધા જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ આપણે ફોલો કરવા પડે.
બરાબર. જો આપણે એ ફોલો કરશું તો આપણે એ સંસ્થા સાથે ટકી રહેશું, આપણે એમાં જોડાઈ રહેશું. તો એ તો ભૌતિક વાત થઈ ગઈ. પણ જો આધ્યાત્મિક જીવનમાં પણ આપણે ભક્તિમાં ટકી રહેવું છે, બરાબર, તો અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ આપણે ફોલો કરવા પડે. જો અહીં આપણને આ કોર્સ ફ્રીમાં મળે છે ને. નામા નિષ્ઠાદાસ પ્રભુએ લેવલ 1, લેવલ 2, 3, 4, 5 સદાચાર, ભક્તિ વૃક્ષ બધું જ ફ્રીમાં આપેલું છે. તો આપણને એમ થાય કે ફ્રીની શું કિંમત હોય એવું, પણ નહીં, એવું નહીં. એ તો નામા નિષ્ઠાદાસ પ્રભુએ આપણા ઉપર દયા કરી છે કે આપણા જેવા પતિત જીવોને ઘરે બેઠા ગંગા આપણને મળે છે. તો ચલો ઓનલાઈન ક્લાસ છે તો આપણે એમાં જોડાય. આપણને એમ કે તમે ટેમ્પલે જાઓ અને કલાક 2 કલાક આ ભક્તિ સદાચારનો ક્લાસ એટેન્ડ કરો, તો આપણે કદાચ તમારામાંથી 10 લોકો નહીં કરી શકે. ઇવન ક્યારેક હું પણ ન કરી શકું, બરાબર. પણ આ પ્રભુની કૃપા છે એટલી કે આપણે અહીંયા ફ્રી ઘરે બેઠા આ કોર્સ એટેન્ડ કરી શકીએ છીએ. તો એના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ આપણે અચૂક પાડવા જોઈએ. પછી દરેક જગ્યાએ જ્યાં પણ તમે કંઈ પણ પ્રાપ્ત કરવા માંગતા હોય ત્યાં તમારે નિયંત્રિત થવું પડશે. તો જો આપણે શરણાગતિ સ્વીકારવી પડશે, બરાબર. કંઈક શીખવું હોય આપણે ભૌતિક જગતમાં પણ, કોલેજમાં કે ગમે ત્યાં આપણે કંઈક આપણે શીખવું હોય તો આપણા પ્રોફેસર પાસે, આપણા ટીચર પાસે આપણે શરણાગતિ સ્વીકારવી પડશે. આપણે એમની હામાં હા મેળવવી પડશે. તો આપણને એ જ્ઞાન આપશે, નહીતર આપણને આપશે નહીં, બરાબર. આપણને આપણા ટીચર કે 1 + 1 2, 1 + 1 = 2 થાય તો આપણે એકદમ સરેન્ડર થઈને માની જવાનું કે 2 થાય. પછી એમાં તર્ક વિતર્ક ન હોય કે 2 જ કેમ થાય, 3 કેમ નો થાય, 0 કેમ નો થાય ને, બરાબર ને. આપણે જયારે ફર્સ્ટમાં કે સેકન્ડમાં હતા ત્યારે આપણને એવું એડિશન શીખવાડેલું, તો આપણે ત્યારથી ગમે ત્યારે ઊંઘમાંથી ઉઠાડીને પૂછે 1 + 1 = 2, તો આપણે 2 જ આવે. પછી એમાં આપણા તર્ક વિતર્ક ન કરીએ. તો એવી રીતના આ બધું જે વસ્તુ છે આપણા આચાર્યએ કીધેલું છે એ આપણે 100% શરણાગતિ થઈ અને સ્વીકારવું જોઈએ. આપણે એમાં તર્ક વિતર્ક કરવાના નહીં. અને જો બીજા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં પણ અર્જુનજી જયારે શરણાગતિ સ્વીકારે છે ને ત્યારે જ ભગવાન ગીતાનું જ્ઞાન દેવાનું ચાલુ કરે છે. અર્જુનજી કે છે ને કે કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત્રેયસ્યા નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમામ ત્વામ પ્રપન્નમ. તો શું કે છે? શિષ્યસ્તેહં સાધિમામ ત્વામ પ્રપન્ન, કે મને તમારા શિષ્ય તરીકે સ્વીકારો અને જ્ઞાન આપો. હું 100% તમારી શરણાગતિ સ્વીકારું છું. પછી જ ભગવાન એને જ્ઞાન આપવાનું ચાલુ કરે છે. તો એવી જ રીતના ભૌતિક જગતમાં અને આધ્યાત્મિક જગતમાં બંને જગ્યાએ જ્યારે આપણે 100% શરણાગતિ સ્વીકારશું ત્યારે જ આપણને જ્ઞાન પ્રાપ્ત થશે. પછી વૈષ્ણવ સંસ્કૃતિનો સાર તો શું છે? સમર્તથ્ય સતતમ વિષ્ણુર વિસ્મર્તથ્યો ન જાતુષિત સર્વવિધિ નિષેધો શુર એતયોર એવ કિમ કરો. તો આ છે ને એ ચૈતન્ય ચરિતામૃતની મધ્ય લીલામાંનો શ્લોક છે. તો શું કહે છે એમાં કે કૃષ્ણને હંમેશા યાદ રાખવા અને તેમને ક્યારેય ભૂલવો નહીં. જો 2 સિદ્ધાંત આમાં આપેલા છે. એક તો છે કે કૃષ્ણને હંમેશા યાદ રાખવા અને ક્યારેય ભૂલવા નહીં. અને બીજું કે શાસ્ત્રમાં ઉલ્લેખિત તમામ નિયમો અને પ્રતિબંધોનું પાલન કરવું, બરાબર. આ 2 નિયમો છે. તો કૃષ્ણને હંમેશા યાદ રાખવા માટે શું કરવાનું કે જે પણ કોઈ કાર્ય કરીએ આપણે કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરીએ. જો એવી જગ્યાએ ક્યારેય ન જઈએ કે જ્યાં કૃષ્ણ ન હોય, એવી વાત ક્યારેય ન કરીએ કે જેમાં કૃષ્ણ ન હોય, એવો આપણો ટાઈમ વેસ્ટ ન કરીએ કે જે કૃષ્ણ રિલેટેડ ન હોય. જો કેટલાય લોકો મૂવી જોવા જાય, હવે 3 કલાકનું મૂવી હોય, બરાબર. તો એ 3 કલાકમાં ક્યાંય કૃષ્ણ આવવાના છે? ક્યાંય નહીં. તો એ સમય આપણો વેસ્ટ છે ને, એમાં ક્યાંય કૃષ્ણ નથી. આપણે એ 3 કલાક તો આપણે જીવનમાં વેસ્ટ કરી દીધા કૃષ્ણને યાદ કર્યા વગર. તો એવું ન કરવું જોઈએ. જો તમને બધાને બહુ લાગશે માતાજી આ તમે શું વાત કરો છો, મૂવી નહીં જોવાનું, આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું. પણ એક વખત ઇસ્કોન સાથે તમે જોડાવ, એક વખત એના કીર્તન સાંભળો, એક વખત એ જે ગુરુ મહારાજ હોય એ
વ્યાસપીઠ ઉપર બેસી અને ભગવાન કૃષ્ણની લીલાનું વર્ણન કરે એ આપણે સાંભળી આપણને એમ થાય કે આનાથી વિશેષ બીજો કઈ આનંદ જ નથી, બરાબર. નૃત્ય કરવાનું, કીર્તન કરવાનું, પ્રસાદ ખાવાનું, સરસ મજાનું આપણે આખું આમ કહેવાય ને કે પેકેજ મળી જાય આપણને એન્ટરટેનમેન્ટ માટેનું. તો પછી કઈ જરૂર જ નહીં પડે, પણ એ ટેસ્ટ આવતા વાર લાગશે. પણ જો આપણને એ ટેસ્ટ ક્યારે આવશે? જ્યારે આપણે આ બધી ભૌતિક વસ્તુઓ છે એમાંથી ધીમે ધીમે અળગા થઈ જશું, તો આપણે એ બધું ચાલુ જ રાખશું તો આપણને એ ટેસ્ટ જશે જ નહીં, અને જે હાયર ટેસ્ટ છે ભક્તિનો એ ટેસ્ટ આવશે નહીં. તો આપણે ધીમે ધીમે એ બધું બંધ કરી દેવું જોઈએ. જો લેડીઝ બધી કિટી પાર્ટીમાં જાય કે 3-4 કલાક કિટી પાર્ટી ચાલે, હવે એમાં શું વાતો હોય, કેવા વસ્ત્ર પહેરીએ પહેર્યા, કઈ ફેશન ચાલે છે, ને આનું નવું કલેક્શન આવું છે, ને આ જ્વેલરી નવી ટ્રેન્ડમાં છે, ને કાંઈ લેવા દેવા નહીં ભગવાન સાથે, બરાબર. ગપસપ ગોસીપ ખોટી ખોટી વાતો ચાલે, તો એ બધામાં કઈ કૃષ્ણ નથી. તો એ પણ બધું આપણે ધીમે ધીમે બંધ કરી દેવું જોઈએ. અને કૃષ્ણને ક્યારેય ભૂલવા જોઈએ નહીં. તો કૃષ્ણને હંમેશા યાદ કઈ રીતના રાખશું? જપ કરીશું, મંગળા આરતી કરીશું, કીર્તન કરશું, પ્રસાદ ખાશું, તો ધીમે ધીમે આપણને ટેવ પડશે કે હંમેશા યાદ રાખીએ, હંમેશા યાદ રાખશું તો ભૂલવાની પ્રશ્ન જ નહીં આવે. પછી શાસ્ત્રમાં ઉલ્લેખિત તમામ નિયમો અને પ્રતિબંધો એનું છે એ આપણે પાલન કરવાનું. એ શાસ્ત્રમાં જે લખેલું છે કે ડૂઝ એન્ડ ડોન્ટ્સ, કે આ કરવું જોઈએ અને આ ન કરવું જોઈએ, તો પછી આપણે એ અનુસરવાનું. તો આ 2 સિદ્ધાંતો છે એ આપણે ખાસ યાદ રાખવાના અને ખાસપણે આપણે એનો ફોલો કરવાનો. પછી વૈષ્ણવ સંસ્કૃતિનો સાર. તો જો કે કોઈએ એવી રીતે કાર્ય કરવું જોઈએ કે તે હંમેશા કૃષ્ણને યાદ રાખશે, અને કોઈએ કૃષ્ણને ભૂલી જવાય એવા કાર્ય કરવાનું ટાળવું. તો કૃષ્ણને યાદ રાખીએ એવા કાર્ય કયા? તો મંદિરે જઈએ, આપણે મંગળા આરતી કરી, જપ કરી, કૃષ્ણની કથા સાંભળી, કૃષ્ણને આપણે અલગ અલગ પ્રાર્થનાઓ કરીએ, ભાગવતમ ભગવદ ગીતા વાંચીએ, બરાબર. તો એ બધાથી આપણને કૃષ્ણ યાદ રહેશે. અને કૃષ્ણને ભૂલી જવાય એવા કાર્ય કરવાના નહીં. તો અગેન મેં પેલા કીધું એવી રીતના મૂવી નહીં જોવાનું, કિટી પાર્ટીમાં નહીં જવાનું, ન્યૂઝપેપર નહીં વાંચવાનું, અલગ અલગ બધા જે અભક્તો છે એનો સંગ નહીં કરવાનો, બહુ અતિશય પરિશ્રમ, પૈસા ભેગા કરવાની દોડમાં નહીં લાગી જવાનું, બરાબર. તો આ બધું કરશું તો આપણે કૃષ્ણને ભૂલી જવાય એવું ટાળી શકીશું. તો આ 2 સિદ્ધાંતો છે એના ઉપર કૃષ્ણ ભાવનામૃત ટકી રહેલું છે, કે એ જ છે કૃષ્ણ ભાવનામૃત. એટલે શું? કે હંમેશા કૃષ્ણને યાદ રાખવાના અને એમને ભૂલી જવાય એવું કામ કરવાનું નહીં. પછી વૈષ્ણવ સંસ્કૃતિનો સાર, કે આ યુરોપિયન અને અમેરિકન વિદ્યાર્થીઓની જેમ કેટલીક વાર તેઓ સદાચારના સિદ્ધાંતોને અપનાવી શકતા નથી, જેમ કે તેની ભલામણ કરવામાં આવી છે. જો જે અમેરિકનો છે કે યુરોપિયનો છે ને, તો એ કેટલીક વખત આ જે સિદ્ધાંતો છે ને એનું 100% ફોલો નથી કરી શકતા, કેમ કે ત્યાંનું વાતાવરણ એવું છે, ત્યાંનું કલ્ચર એવું છે, એ એવા જીવનશૈલીમાંથી આવે છે, તો એના માટે થોડુંક અઘરું પડે છે અને થોડુંક પોસિબલ નથી. કે ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે આપણે એમ કહીએ કે ભોગ આપણે ભગવાનને ધરાવીએ તો એમાં તુલસી પત્ર મૂકવા જોઈએ. હવે ત્યાં એટલું ઠંડુ વાતાવરણ છે કે ત્યાં તુલસી એટલા ઇઝીલી ઉગી નથી શકતા, તો એ લોકો શું કરે છે કે તુલસી પત્ર સ્ટોર કરીને રાખી દે છે, અથવા તો એકને એક બીજી વાર એકવાર ભોગમાં લગાડી દે, પછી તુલસી પત્ર કાઢીને ધોઈને પાછું મૂકી દે, પાછું બીજી વાર લગાડે, ત્યારે એને એ યુઝ કરે. અથવા તો ઇન્ડિયામાંથી આવે ત્યારે આખી ડબ્બી ભરીને લઈ જાય અને પછી એને 1 વર્ષ સુધી વાપરે, ફરીથી પાછા ઇન્ડિયા આવે ત્યારે લઈ જતા હોય. તો આપણે બધા એનું ઓપોઝ કરીએ, આપણે એનો વિરોધ કરીએ કે આવું તો ન હોવું જોઈએ, દર વખતે નવું જ તુલસી પત્ર હોવું જોઈએ. પણ એ લોકો એવું કરે છે તો એમાં વાંધો નથી. કેમ? તો કે એમને આખું જીવન સમર્પિત કરી દીધું છે, બરાબર. આખું જીવન એમને એ બધું મૂકીને એમનું કલ્ચર. આપણે હમણાં માયાપુર યાત્રા હતી ને આપણી ઇસ્કોન બેંગલુરુની,
તો આપણે ત્યાં કેટલાય બધા ફોરેનર ડિવોટી ત્યાં માયાપુરમાં હતા કે જે એમની કન્ટ્રી, એમનું રહેન સહેન, એમનો પહેરવેશ, એમનો ખોરાક, બધું જ એમનું પરિવાર, એમનું મિલકત, એમનો બિઝનેસ બધું જ મૂકીને અહીંયા આવી ગયા છે, કૃષ્ણને 100% સમર્પિત. આપણે સવારમાં 3:30 વાગે જાય ને મંદિરમાં મંગળા આરતીમાં, તોય માતાજીઓ બધા એટલા આમ સરસ તૈયાર થઈ અને એવી ભગવાનની સેવા કરતા હોય ને કે આપણે ઇન્ડિયન જે આપણા બ્લડમાં કૃષ્ણ ભક્તિ છે, આપણે એટલું કરી નથી શકતા, એટલા એ લોકો કરે છે. ગંગાજીનો ઘાટ છે, પ્રભુપાદ ઘાટ, ત્યાં અમે લોકો ગયા હતા સ્નાન કરવા માટે. તો ત્યાં એક પ્રભુજી હતા, એક કપલ જ હતું એકચ્યુઅલી. તો એ પ્રભુજી ફોરેનર જ હતા. તો આખા ગંગાનો ઘાટ સાફ કરે. બધા જે આપણે ફૂલો ને માળા ને દીવા ને પછી પ્લાસ્ટિક ને બધું નાખેલું હોય ને, એક એક વસ્તુ ઉપાડી અને એ અલગ ઢગલો કરે, પછી ડસ્ટબિનમાં નાખે. તો એ ભાવ ગંગાજી પ્રત્યે જે આપણે નથી, આપણે જ બધા ઇન્ડિયનો બગાડ્યો ને એ ઘાટ, અને એ લોકોએ સાફ કર્યો. તો એમનું આખું જીવનનું બલિદાન આપી દીધું છે. તો એ લોકોને આપણે સાધુ ગણવા. જો એનાથી 1 કે 2 એટિકેટ ફોલો ન થાય તો આપણે એનો વિરોધ ન કરવો જોઈએ, પણ આપણે એને આદર આપવો જોઈએ કે નહીં, તમે આખું તમારું જીવન આમાં સમર્પિત કરી દીધું, કે એમને કૃષ્ણ સિવાય બીજું કઈ જ નથી, બધું છોડીને આવી ગયા છે અહીંયા. બરાબર, આપણાથી ખાલી 100 વીઘાની જમીન નથી મુકાદી. અને એ લોકો એક વૃંદાવનમાં પ્રભુજી છે, આયર્લેન્ડના છે, એ ચેઇન મોટેલ હોય ને એ ચેઇન ના માલિક છે, અને બધું મૂકીને આવી ગયા છે વાનપ્રસ્થ કરવા માટે અહીંયા. અમે લાસ્ટ યર વૃંદાવન ગયા હતા ને તો એમની મુલાકાત થઈ હતી. તો હવે એટલા બિઝનેસ, એટલી જાહો જલાલી, એટલું ઐશ્વર્ય બધું મૂકીને અહીંયા આવી ગયા. અને આપણે એના જોઈને તો ધોતી એમની પાસે ખાલી 2 જ ધોતી છે, અને એ બંને ધોતી પણ ફાટે ને એટલે હાથથી સિલાઈ કરી નાખે. આપણે ઘરે ઓલા સોય દોરાથી સિલાઈ કરીએ ને એવી સિલાઈ, નવી ધોતી પણ નથી લેતા. બોલો, એટલું સિમ્પલ, એટલી સાદાઈ, એવી સરસ રીતે એ રહે છે. અને આપણે 1 2 એટિકેટ ફોલો ન થાય તેમ કે હવે ફોરેનરોને શું ખબર પડે આ સદાચાર શું છે, પણ એ કરે છે એનું 50% તો તમે કરો પછી ખબર પડે. બરાબર, તો આપણે સૌથી પહેલું એવું છે કે વૈષ્ણવો કેવા હોય છે, અદોષદર્શી, કે કોઈ બીજામાં દોષ નહીં જોવાનો, તારા ગુણ છે એ જોવાના. અદોષદર્શી એટલે અદોષ, દોષ જોવાના નહીં. બરાબર, તો સૌથી પહેલો આપણે એ ગુણ આપણામાં વિકસાવવાનો કે કોક માણસમાં સારું શું છે એ જોવાનું, આપણે ખરાબ નહીં જોવાનું. બધામાં ખરાબ કઈક વસ્તુ હશે, મારામાં કે તમારામાં, પણ જે સારી વસ્તુ છે એ આપણે સ્વીકાર કરવાની અને ખરાબ વસ્તુ છે એ જવા દેવાની. ધીમે ધીમે આપણામાં એવી ટેવ પડશે ને તો આપણામાં પણ પોઝિટિવિટી આવશે. એક છે ને એ ફેક્ટર કામ કરે કે પોઝિટિવ આપણે વસ્તુ જોઈએ ને તો આપણામાં પોઝિટિવિટી આવે, ધીમે ધીમે આપણે પણ પોઝિટિવ થઈ જાય. તો આથી બધાય નક્કી કરવાનું, બધાના સારા ગુણ જ જોશું, ખરાબ ગુણ નહીં જોઈએ. બરાબર, આગળ વધીએ. સમય અને સ્થળ. તો ભીષ્મદેવે ત્યાં ભેગા થયેલા તમામ મહાન અને શક્તિશાળી ઋષિઓને આવકાર્યા અને તેમનું સ્વાગત કર્યું, કારણ કે તે સમય અને સ્થળ પ્રમાણેના તમામ ધાર્મિક સિદ્ધાંતોને સંપૂર્ણ રીતે જાણતા હતા. તો ભીષ્મદેવ છે એ અહીંયા સરસ પિક્ચર છે કે બાણ તૈયા ઉપર સૂતેલા છે, અને કૃષ્ણજી, વેદવ્યાસજી, નારદજી, બધા અલગ અલગ કૃષ્ણના અવતારો છે એ બધા ત્યાં હાજર છે. અને એ છે એ બધાને આટલું બાણ વાગેલા છે, આટલું એમ પેઇનફુલ કન્ડિશન છે, છતાં પણ બધાને પ્રણામ કરે છે, બધાને આવકારે છે, બધાને સ્વાગત કરે છે. તો આપણી પરીક્ષા ક્યારે થાય સદાચારની, કે જ્યારે આપણે એકલા હોઈએ, જ્યારે આપણે દુઃખમાં હોઈએ. બરાબર, ગુડ ટાઈમ હોય આપણો સારો, ત્યારે તો બધા ફોલો કરે, બધું કરે. પણ જ્યારે આપણો ખરાબ સમય આવે, જ્યારે આપણને કંઈક દુઃખ આવે, તો ત્યારે આપણને તરત એમ થાય ભગવાન હવે હું તો 16 માળા કરું છું, મંગળા આરતી કરું છું, આટલું બધું કરું છું, તોય તમને દુઃખ દેવા માટે હું જ દેખાણી હતી, મારે કઈ નથી કરવી તમારી 16 માળા, ચલો આજથી હું ભલી ને મારું કામ ભલું, ભગવાને મૂકી દીધા બાજુમાં. તો એવું ન હોવું જોઈએ. પરીક્ષા જે સમય છે આપણો, બરાબર, જે દુઃખદ પરિસ્થિતિ, તો ત્યારે આપણે ભગવાનને એવી રીતના કહેવું જોઈએ કે ભગવાન આ તો આનથી પણ વધારે દુઃખ મને આવવાનું હતું, પણ તમે સાથે છો ને ભગવાન, તો એક આ તલવારનો ઘા છે એ સોયથી સરી ગયો. તો
તો એવી રીતના વિચારવું જોઈએ. અને જે ભીષ્મ પિતામહ છે એના જીવન કે એનું આ મૃત્યુ સમયનું જે છે એના ઉપરથી આપણે શીખવું જોઈએ કે ગમે એવી પરિસ્થિતિ હોય, ગમે એવી પેઇનફુલ કન્ડિશન હોય, પણ આપણે આપણા સદાચાર, આપણા શિષ્ટાચાર, આપણા એટિકેટ છે એને આપણે છોડવા જોઈએ નહીં. જો ભીષ્મ પિતામહ કદાચ એ વખતે બધાનું સ્વાગત ન કરે કે પ્રણામ ન કરે તો પણ ચાલે, કેમ કે એ ઉચ્ચ કોટીના ભક્ત હતા કે જેના માટે ભગવાને એની પ્રતિજ્ઞા તોડવી પડી હતી. બરાબર. છતાં પણ ભીષ્મ પિતામહ એના એટિકેટ જે એના સદાચાર છે એ છોડતા નથી અને બધાને સૂતા સૂતા પણ હાથ જોડી અને પ્રણામ કરે છે. તો આપણે પણ એમના પાસેથી એ શીખવું જોઈએ. હવે નિષ્ણાંત ધર્મવાદીઓ સમય અને સ્થળની દ્રષ્ટિએ ધાર્મિક સિદ્ધાંતોને કેવી રીતે સમાયોજિત કરવા તે સારી રીતે જાણે છે. અને સમય અને સ્થળની દ્રષ્ટિએ ધાર્મિક સિદ્ધાંતોના ગોઠવણ દ્વારા વિશ્વના બધા મહાન આચાર્ય અથવા ધાર્મિક ઉપદેશકો અથવા સુધારકોએ તેમને ધ્યેયને ચલાવી કે જે ધર્મવાદીઓ છે કે ભક્ત છે તો એને કઈ પરિસ્થિતિમાં કઈ રીતે આપણે એડજસ્ટ કરવું કે કઈ રીતે એપ્લાય કરવા સદાચાર, એમાં નિપુણ હોવા જોઈએ. ભગવાન કે છે ને કે ભગવાનનો ભક્ત કેવો હોવો જોઈએ? નિપુણ હોવો જોઈએ. કે કઈ રીતે એ જે સદાચાર આચરવામાં નિષ્ણાંત બનવું જોઈએ એને શીખવું જોઈએ. અને ધીમે ધીમે આપણે ડે બાય ડે ની લાઈફમાં આપણે આ સદાચાર બધા એપ્લાય કરતા જઈએ ને તો એ ઓટોમેટિક આપણામાં આવી જાય. આપણને જ ભગવાન આમ અંદરથી સ્ફૂર્ણા કરે કે આમ નથી થઈ શકે એવું તો આમ કરીએ. જેમ આપણે તુલસીજીના ઉદાહરણથી શીખા ને કે હવે કોઈ ભક્ત છે અહીંથી ઇન્ડિયાથી ત્યાં કેનેડા કે અમેરિકા ગયા, હવે એ વિચારે છે કે અહીં તો તુલસી પત્ર છે નહીં, હવે હું શું કરીશ, ભગવાનને ભોગ કેમ લગાડીશ? નહીં લગાડું. તો નહીં, એવું ન હોય. ભગવાન જ એને સ્ફૂર્ણા કરે કે આને હું ડ્રાય કરી દઉં કે પ્રિઝર્વ કરીને તુલસી પત્ર રાખું, દર વખતે વોશ કરીને એને એ તુલસી પત્ર યુઝ કરું, ઇન્ડિયાથી ડબ્બીમાં ભરીને લઈ આવું. બરાબર. તો એ પ્રમાણે બધું એડજસ્ટ કરી નાખે. એના સમય પ્રમાણે, એના સ્થળ પ્રમાણે કઈ રીતે એડજસ્ટ થાય છે. તો એ ધીમે ધીમે નિપુણ બની જાય અને કઈ રીતે સદાચાર એપ્લાય કરવા એ પણ એને ધીમે ધીમે જ્ઞાન આવી જાય. પછી વિશ્વના જુદા જુદા ભાગોમાં જુદી જુદી આબોહવા છે, પરિસ્થિતિ પણ જુદી જુદી છે. અને જો ભગવાનના સંદેશાનો ઉપદેશ આપવા માટે કોઈએ તેની ફરજો નિભાવવી પડે તો તે સમય અને સ્થળની દ્રષ્ટિએ વસ્તુને સમાયોજિત કરવામાં નિષ્ણાંત હોવો જોઈએ. તો જેમ આપણે વાત કરીએ એવી રીતના કે અમુક સ્થળ છે એકદમ ઠંડુ છે તો ત્યાં તુલસી પત્ર નથી હોતા તો કઈ રીતના કરે. અમુક એવો સ્થળ છે આપણે કહીએ કે આર્કટિક કે એટલાન્ટિક છે, બરાબર, તો ત્યાં એકદમ ખોરાક આપણા જેવો નથી મળતો. આપણે એમ કઈ ડિસ્કોનમાં તો આપણે માંસ ખાવાનું નથી હોતું. પણ એક વખત એવું હતું કે પ્રભુપાદજી છે એને એના શિષ્યને ત્યાં મોકલેલા એકદમ ઠંડા પ્રદેશમાં. હવે ત્યાં કઈ અનાજ મળે જ નહીં તો શું કરે, તો કે ગમે તે ખાવ વાંધો નહીં, પણ આપણો મેઇન મોટિવ, આપણો મેઇન ઉદ્દેશ્ય શું છે? કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરો. તો કે ત્યાં તમે બુક ડિસ્ટ્રીબ્યુશન કરજો. હવે કોઈક હિમાલયમાં કોઈક અઘોરી હોય એ સાધના કરતા હોય, હવે સાધના કરવામાં વર્ષોના વર્ષો જતા રહ્યા હોય પણ કાંઈ નીચોડ મળ્યો ન હોય એટલે કંટાળી ગયા હોય. અને જો એના હાથમાં ભગવદ્ ગીતા આવી જાય અને એ 2-3 પેજ વાંચી અને ભક્ત બની જાય તો એનું તો જીવન સાર્થક થઈ જાય ને. તો એવા ઉદ્દેશ્યથી પ્રભુપાદજી છે એ એવા એકદમ નિર્જન કહેવાય ને કે 0.5% વસ્તી હોય પોપ્યુલેશન, એવા એરિયામાં મોકલે આવી રીતના ભક્તોને બુક ડિસ્ટ્રીબ્યુશન માટે કે પ્રચાર માટે. તો એ ભક્તને પછી છૂટ હોય કે તમે ગમે તે ખાઈ શકો છો, વાંધો નહીં. પછી એવું જડ બને કે નહીં, હું તો નો મીટ ઇટિંગ, એટલે હું તો નહીં જ ખાઉં કઈ વસ્તુ. પછી તો શરીર એકદમ વીક થઈ જાય, બરાબર, અશક્તિ આવી જાય અને અમુક સમયે નાશ પામે. તો જે ભગવાનની સેવા કરવાની હતી એ સારી રીતના કરી શકે નહીં. પણ આ બધું ક્યારે? કે જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિ હોય ત્યારે. હવે આપણે બધી જ અનુકૂળ પરિસ્થિતિ છે છતાં પણ આપણે નથી કરવું તો એ કઈ રીતે આપણે એનું કઈ પણ આપણે એક્સપ્લેનેશન ન આપી શકીએ. પછી કોઈએ ચોક્કસ સમય, દેશ અને સગવડતાઓને ધ્યાનમાં લેવી પડશે. ભારતમાં જે અનુકૂળ છે તે પશ્ચિમ દેશમાં અનુકૂળ ન હોઈ શકે.
જેઓ ખરેખર આચાર્યની લાઈનમાં નથી અથવા જેમને વ્યક્તિગત રીતે આચાર્યની ભૂમિકામાં કેવી રીતે કાર્ય કરવું તે વિશે કોઈ જાણકારી નથી, તે ભારતની બહારના દેશોમાં ઇસ્કોન આંદોલનની પ્રવૃત્તિઓની બિનજરૂરી ટીકા કરે છે. એને કઈ ખબર જ નથી, બરાબર, કે ઇસ્કોન કઈ રીતે કાર્ય કરે છે. કે કેટલા એમ કેતા હોય ઇસ્કોનમાં તો બહુ બધા ફોરેનરો હોય છે, ફોરેનરો કઈ થોડા સદાચાર શીખી શકે, કે એને તો કઈ ખબર ન હોય ને, એ તો આવા હોય ને, એ તો તેવા હોય ને, બિનજરૂરી રીતે વખોડે એમને, બરાબર. કે આ તો શીલ પ્રભુપાદજી જયારે 10,000 શિષ્યોને લઈને ભારતમાં આવ્યા ને ત્યારે ખૂબ એમની આલોચના થઈ, ખૂબ ટીકા થઈ કે આટલા બધા ફોરેનરોને ભક્ત બનાવી દીધા, કે આટલા બધાને દીક્ષા આપી દીધી. હવે એ તો મલેચ્છો છે, યવનો છે, એમને થોડી દીક્ષા મળી શકે અને એ કાંઈ થોડા બ્રાહ્મણ દીક્ષિત થઈ શકે. હવે એ સમય એવી પરિસ્થિતિ હતી કે મંદિરો સ્થાપે તો મંદિરમાં વિગ્રહની પૂજા કરવા માટે બ્રાહ્મણ તો હોવા જોઈએ ને, બ્રાહ્મણ દીક્ષા આપે, બીજી દીક્ષા થાય ને, પેલું ફર્સ્ટ ઇનિશિએશન હરિનામ ઇનિશિએશન હોય, બીજું છે એ બ્રાહ્મણ દીક્ષા. તો બ્રાહ્મણ દીક્ષિત હોય ને એ જ વિગ્રહ પૂજા કરી શકે. તો વિગ્રહ પૂજા કરવા માટે બ્રાહ્મણ દીક્ષિત હોવા ખૂબ જરૂરી છે. તો પ્રભુપાદજીએ એ લોકોને એ બધું જ્ઞાન આપ્યું કે એક બ્રાહ્મણની ક્વોલિટી હોય, અને જ્યારે એ લોકોમાં એટલી લાયકાત આવી ને ત્યારે પ્રભુપાદજી એમને બ્રાહ્મણ દીક્ષા આપી. અને અત્યારે જોઈને તો આપણા કેટલા બધા ગુરુ મહારાજ ફોરેનરો છે, બરાબર. રાધાનાથ મહારાજ કયો, કે જય પતાકા સ્વામી મહારાજ કયો, કે ભક્તિચારુ મહારાજ કયો, કે તો એકદમ આમ એટલા આમ શુદ્ધ ભક્ત કહેવાય ને કે અહીંયા એને જે આપણે જે ટીકાકારો છે ને એને તો કઈ ખબર જ નથી, અને એ કેવા છે કે એ ખાલી બાર બેઠા બેઠા આખું આમ જોયા રાખે છે, એ કઈ એક્ટિવલી પાર્ટિસિપેટ નથી કરતા. પણ જે સારું કાર્ય કરે છે, કે જે ભક્તિનો પ્રચાર કરે છે, જે કૃષ્ણ ભાવનામૃતનો ફેલાવો કરે છે, એ લોકોનું ટીકા જ કરે ખાલી. તો એ બધા આપણે બચવું જોઈએ, એવું આપણે કરવું ન જોઈએ. તો હકીકત એ છે, જો હવે એ છે કે એ લોકો જે આલોચના કરે છે એ લોકો કાંઈ પણ કૃષ્ણ ભાવનામૃત માટે કરતા નથી. જો કોઈ ઉપદેશ આપે, બધા જોખમો લેતો હોય અને સમય અને સ્થળ માટે તમામ વિચારણાઓની મંજૂરી આપે તો તે હોઈ શકે કે પૂજાની રીતમાં પરિવર્તન આવે, પરંતુ તે શાસ્ત્ર અનુસાર ખામીયુક્ત નથી. હવે કોઈ માણસ છે એને સમય અનુકૂળ નથી, સંજોગ અનુકૂળ નથી, સ્થળ અનુકૂળ નથી, તો એમાં ગુરુ મહારાજ છે એ થોડુંક કઈક પૂજાની રીતમાં પરિવર્તન કરે કે નહીં, તમારે ત્યાં આવું છે તો તમે આવી રીતના કરશો તો ચાલશે. તો એમાં શાસ્ત્રની દ્રષ્ટિએ કાંઈ પણ ખામી થતી નથી. જેમ આપણે કીધું એમ કે એટલાન્ટિક છે આર્કટિક, ત્યાં જઈ અને ત્યાં પછી પબ્લિસિટી કરવી હોય, ત્યાં પ્રચાર કરવો હોય, તો એના માટે ત્યાં આપણને વેજીટેબલ્સ ખાવા મળવાના નથી, તો આપણે ત્યાં મીટ ઇટિંગ કરવું જ પડશે ત્યાં. તો એ જે આપણા આચાર્ય છે એને જ કીધું હોય કે વાંધો નહીં, તમે ત્યાં છો ત્યાં સુધી ખાઈ શકો છો, કેમ કે ત્યાં પરિસ્થિતિ એવી છે, બરાબર. તો એ શાસ્ત્ર અનુસાર કઈ ખામીયુક્ત નથી. પછી અહીંયા આવે એટલે આપણે એમ કહીએ તમે તો શું કહેવાય પેલા થઈ ગયા છો, અને તમે તો આવું ખાતા હતા ને તેવું ખાતા હતા, પણ એ આચાર્યના આદેશથી ખાતા હતા, બરાબર. અને ઇન્દ્રિય તૃપ્તિ માટે નતા ખાતા, એ જીવન ટકાવી રાખવા માટે ખાતા હતા. જો ત્યાં ઇન્ટેન્સ શું છે, ઇન્દ્રિય તૃપ્તિ નથી, ત્યાં જીવન ટકાવી રાખવો એ ઇન્ટેન્સ છે. તો એમાં છે એ એવું આવશે નહીં કે આ શાસ્ત્ર અનુસાર ખામીયુક્ત છે, તો આપણે એને પણ સાધુ જ ગણવા જોઈએ. પછી નિયમ આગ્રહ ના પરિણામ. તો જો નિયમ આગ્રહ એ છે ને 2 વર્ષથી બનેલો છે, નિયમ અને આગ્રહ. તો એક આગ્રહ એટલે ઉત્સુકતા, એકદમ જડ, એકદમ સ્ટીક, બરાબર, કે હું આવું કરીશ જ ગમે એ રીતના, કે હું એ નિર્જળા એકાદશી છે તો હું નિર્જળા જ કરીશ. પછી ઇમરજન્સી કઈક મેડિસિન લેવાની છે તો મેડિસિનની સાથે પણ પાણી તો નહીં જ પીવું, તો પાણી વગર તો મેડિસિન ખાઈ નથી શકવાના. પછી શું થાય કે એ મેડિસિન નહીં લે એટલે બીમાર પડશે અને આખી એકાદશી ક્યાં જશે, હોસ્પિટલમાં. પછી કાંઈ પણ જપ નહીં થાય, ભગવાનની સેવા પૂજા નહીં થાય, મંદિર નહીં જવાય, કાંઈ નહીં જવાય. તો એ છે નિયમ આગ્રહ, બરાબર. આપણે એવું બનવાનું નથી. હવે બીજું છે નિયમ અગ્રહ, એટલે નિષ્ફળતા, કે હું આ નહીં કરું, કે મંગળા આરતી કરવી છે મારે પણ ચલો ને કાલ કરીશ, પછી કાલ, હવે પરમ દિવસ કરીશ, એમ આમ લિબરલ થોડાક, બરાબર. તો આપણે એવું પણ નથી બનવાનું.
આપણે આ બંનેની વચ્ચેનો રસ્તો છે એ સ્વીકારવાનો છે. એકદમ જડ, એકદમ સ્ટીક પણ નહીં અને એકદમ લિબરલ પણ નહીં. તો આવી રીતના નિયમ આગ્રહ એ બે શબ્દથી બને. નિયમ આગ્રહ અને નિયમ અગ્રહ. જો છે ને આગ્રહ એટલે સ્વીકારવાની ઉત્સુકતા, એકદમ હું તો આમ કરીશ જ એમ ગમે એ રીતે થાય. અને નિયમ અગ્રહ કે આ તો નહીં કરવું એમ, ધીરે ધીરે કરીશ ને કાલ કરીશ ને પરમ 16 રાઉન્ડ તો કરવા છે પણ હવે આજે નહીં કાલ કરીશ, વળી કાલ થાય ને હવે આજે 2-3 કરી લઉં, હવે 16 તો વળી કાલ કરીશ, એવી રીતના. તો એ છે એ સ્વીકારવામાં નિષ્ફળતા. પણ આપણે એ બંનેની વચ્ચેનો રસ્તો અપનાવવાનો છે, એકદમ જડે નહીં, એકદમ લિબરલ પણ નહીં. પછી જો લિબરલ પણ નહીં અને કન્ઝર્વેટિવ પણ નહીં, બંનેની વચ્ચેનો રસ્તો છે એ આપણે સ્વીકારવાનો. અને આપણે વૈષ્ણવ સદાચાર, વૈષ્ણવ જે છે આપણી સંસ્કૃતિ એમાં ટકી રહેવાનું. જો એકદમ આપણે જડ હશું ને કે હું તો આમ તો કરવું જ જોઈએ, આમ તો ન જ કરવું જોઈએ, આ તો થવું જ જોઈએ, આ તો ન થવું જોઈએ, તો અમુક સમય આવશે ને એટલે આપણને ભક્તિ બોજો લાગવા મળશે. પછી અમુક સમય આપણે થાકી કંટાળી અને મૂકી દઈશું કે નહીં હવે આટલા બધા રૂલ્સ આપણા અત્યારે કળિયુગના જીવ છીએ આપણે, બરાબર, તો આપણાથી એટલું બધું નહીં થાય, તો અમુક સમયે આપણે છે એ મૂકી દેશું, ભાઈ ચલો હવે આપણે આ નથી કરવું, બરાબર. અને લિબરલ, એકદમ આપણે લિબરલ રહીશું તો આપણને એમ થશે કે હવે ચલો ને આજ નહીં તો કાલ ને કાલ નહીં તો પરમ દિવસ મંગળા આરતી હવે કરશું, ને 1 દિવસ કરીને 2 દિવસ ન કરીને એવું કરીએ તો આપણે જે ભક્તિમાં જે આપણી કન્સિસ્ટન્સી હોવી જોઈએ ને એ નહીં આવે. તો એ બંનેમાંથી આપણે નીકળવાનું છે. અને આપણે પ્રેક્ટિકલ લાઈફમાં લાંબા સમય સુધી લોંગ ડ્યુરેશન આપણે ટકી શકીએ એવું આપણે આચરણ કરવાનું છે. આ કેવું છે 2-4 દિવસ માટે નથી કે ચલો મેં તો ભક્તિ કરી લીધી, મહિનો થઈ ગયો હવે મૂકી દો, હવે હું જેમ પેલા કરતી તેમ કરું, નહીં, એવું નથી. આપણે આપણી લાઈફ સ્પાન, આપણે જેટલું જીવન છે ત્યાં સુધી, છેલ્લા શ્વાસ સુધી. જો એક વખત છે ને પ્રભુપાદજીને એક ભક્ત પૂછે છે, પ્રભુપાદજી મંગળા આરતી ક્યારે ન કરી તો ચાલે? તો પ્રભુપાદજી કે જે દિવસે મૃત્યુ થાય ને એ દિવસે, કે ત્યાં સુધી મંગળા આરતી રોજ કરવાની. કે આપણે કહેવાનો મતલબ શું છે કે આપણું લાઈફ ટાઈમ આખી જિંદગી સુધી ટકાઈ રાખવાનું છે, 1 કે 2 દિવસની વાત નથી. એટલે આપણાથી જેટલા નિયમો અનુસરાય ને એટલા નિયમો આપણે બનાવવાના, અને જે નિયમ આપણે બનાવીને એકદમ સટીક રીતે અને વ્યવસ્થિત રીતે એનું પાલન કરવાનું. પછી એવું નહીં કે ચાલો હું તો દરેક એકાદશી નિર્જળા જ કરીશ, હવે 2-3 એકાદશી તો એમને હોશમાં ને હોશમાં થઈ ગઈ, પછી 4થી 5મી એકાદશી હવે નિર્જળાઈ નથી થતી ને ફાસ્ટિંગ નથી થતું ને કાંઈ નહીં, 3 ટાઈમ ખાઈને પછી એકાદશી થાય. તો એવો આકરા નિયમ, એવા જડ એવા નિયમ નહીં બનાવવાના. એકાદશી કરો, સજડા કરો, નિર્જળા થાય તો બેસ્ટ, નહીતર સજડા કરો, સફલા કરો, અને નહીતર પછી ફરાળ બધું છે આપણે સામો ને સાબુદાણા, સૂકી ભાજી એવું બધું ખાઈને કરો, બરાબર. પણ એકાદશીમાં અનાજ નહીં ખાવાનું, એ આપણે રૂલ્સ છે એ આપણે ફોલો કરવાનો જ છે. પણ આપણે નક્કી કરી લેવાનું લાઈફ ટાઈમ આપણાથી કયું ટકી શકશે, કે સજડા મારાથી થઈ શકશે, ચલો હું સજડા જળ પીને રહીશ. કેટલા એમ કે નહીં સફલા, કે હું ફ્રૂટ ખાલી ખાઈશ, દૂધ પીશ અને લિક્વિડ ખાઈશ, એવી રીતના કરીશ, કાંઈ વાંધો નહીં, ચલો એવી રીતના કરો. પ્રભુપાદજીએ જો તપ ઉપર કે ભૂખ્યા રહેવા ઉપર ભાર નથી દીધો, બરાબર. તો આપણે એવું નહીં વિચારવાનું નહીં મારે તો આમ કરવું જ છે. આજે પ્રભુપાદ ડિસેપિયરન્સ ડે છે ને, 12 વાગ્યા સુધી આપણે ફાસ્ટિંગ હતું, બપોરે 12 સુધી, બરાબર. તો હવે 12 સુધી તો પાણી નહીં પીવાનું. પછી ઘરનું કામ હોય, ગૃહિણી હોય તો રસોઈ હોય આટલી ગરમીમાં બનાવવાની, પછી ચક્કર આવે તો નહીં, 12 વાગ્યા સુધી હું પાણી ન જ પીવું. પછી ઘરના બધા હોય એ ગુસ્સે થાય ને, આવું ક્યાં ઇસ્કોનમાં કીધું છે, આવું શું લઈને બેસી ગયા છો? તો એવું આપણે નહીં કરવાનું. આપણાથી જેટલું થાય છે શરીરને કષ્ટ નહીં આપવાનું, વધારેમાં વધારે ભગવાનની સેવા કરવાની. તો એ આપણો ઉદ્દેશ્ય છે. પછી મારે આ મિશનનો કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે, તેથી હું નિયમો અને નિયમન સાથે બહુ જોડાયેલો નથી. જો મેઇન ઉદ્દેશ્ય શું છે, કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર, ગમે એમ કરી અને પ્રચાર કરવાનો. નિયમો અને નિયમન છે ને, ડૂઝ ને ડોન્ટ, એ બધા એકદમ જડ રીતે ફોલો નહીં કરવાના. પરંતુ હું પ્રચાર કાર્ય સાથે જોડાયેલો છું, તેથી આ નિયમ આગ્રહ પણ કૃષ્ણ ભાવનામૃતની વિરુદ્ધ છે. અને જ્યારે તમે એકદમ અનુકૂળ પરિસ્થિતિમાં હોવ અને જો તમે નિયમો અને નિયમોનું પાલન ન કરો
તો તે પણ કૃષ્ણ ભાવનામૃતની વિરુદ્ધ છે. પણ આ બધું ક્યારે કે જો પ્રતિકૂળ પરિસ્થિતિ હોય, જો આપણાથી એ એપ્લાય થઈ શકે એવું નથી તો એ વિરુદ્ધમાં છે, બરાબર. પણ એકદમ અનુકૂળ, આપણે ઇન્ડિયામાં એકદમ અનુકૂળ પરિસ્થિતિ, બરાબર. આપણે કાંઈ પણ, આપણે કૃષ્ણ ભક્ત એટલે આપણા મમ્મી પપ્પા બાપ દાદા, એના દાદા એના દાદા એના બધા કૃષ્ણના ભક્ત છે, બરાબર. તો આપણા માટે એ ઈઝી છે કે આપણે કૃષ્ણની ભક્તિ કરી શકીએ. આપણે પહેલેથી જ મીઠ તો ખાતા જ નથી, બરાબર. ખાલી ચા કોફી ને ડુંગળી લસણનો પ્રોબ્લેમ હોય તો ધીમે ધીમે આપણે એ પણ છોડી દેવાનું. તો ધીમે ધીમે આપણે અનુકૂળ પરિસ્થિતિ છે તો આપણે એ છતાં પણ આપણે પાલન નથી કરતા. હવે કોઈ પ્રભુજી કે મારાથી તો પાન માવા છૂટતા નથી, મારે તો તમાકુ ખાવી જ પડે છે. હવે બધું ખબર છે એમને, લેવલ 1 લેવલ 2 બધા જ ક્લાસ એટેન્ડ કર્યા છે, છતાં પણ એને પાન માવા તમાકુ ગુટકા છૂટતી નથી, તો એ કૃષ્ણ ભાવનામૃતની વિરુદ્ધ છે. એવું ન હોવું જોઈએ. એમને એટલું જ્ઞાન છે, એટલું શ્રવણ છે, તો એને એ છોડવું જોઈએ. પછી વૈષ્ણવ સદાચારનું પાલન કરવું અને તેનું રક્ષણ કરવું એ ભક્તની લાક્ષણિકતા છે. ભક્ત એ શું કરવાનું? તો વૈષ્ણવ શિષ્ટાચારનું પાલન કરવાનું અને એનું રક્ષણ કરવાનું. વૈષ્ણવ શિષ્ટાચારની જાળવણી એ ભક્તનું આભૂષણ છે. આપણે જેમ પહેલા વાત કરી હતી એવી રીતના કે વૈષ્ણવ શિષ્ટાચાર છે એ ભક્તનું આભૂષણ છે. જેમ જેમ આપણે વૈષ્ણવ સદાચાર શીખતા જઈએ ને તો આપણી વાણીમાં, આપણા વર્તનમાં, આપણા વ્યવહારમાં એકદમ કોઈક આપણને જોવે, આપણી સાથે વાત કરે ને તો આપણા પ્રત્યે એને રિસ્પેક્ટ ઉત્પન્ન થાય કે નહીં, પેલા માતાજીનો તો વ્યવહાર એટલો સરસ છે ને કે એ જ્યારે મળે ને ત્યારે મને બહુ ગમે એમની સાથે વાત કરવી. તો એ કઈ રીતના આવશે? આપણે સદાચાર શીખશું અને આપણે જીવનમાં અમલમાં મૂકશું તો. જો કોઈ શિષ્ટાચારના નિયમોનું ઉલ્લંઘન કરે છે તો લોકો તેની મજાક ઉડાવે છે અને આ રીતે આ જગત અને પરલોક બંનેમાં પરાજિત થાય છે. શિષ્ટાચારનું પાલન કરી અને તમે તમારા મનને તૃપ્ત કર્યું છે. તો કોઈક છે વૈષ્ણવ છે, બરાબર, સરસ મજાની ધોતી કુર્તો પહેરેલો છે, બીડ બેગ છે ગળામાં, તિલક કરેલું છે, હરે કૃષ્ણ બોલતા હોય છે અને એ શિષ્ટાચારનું ઉલ્લંઘન કરશે, એકદમ બધા વચ્ચે ગુસ્સે થઈ જશે અથવા કોઈક સાથે ઝઘડો કરી દેશે અથવા તો કઈક અભદ્ર બોલશે, બરાબર. તો લોકો તરત મજાક ઉડાવશે ને. ત્યાં તો કેવાના જ વૈષ્ણવ છે, ખાલી વસ્ત્ર ઉપરથી વૈષ્ણવ લાગે છે પણ એના જીવનમાં તો જરા પણ સદાચાર નથી, તો લોકો એની મજાક ઉડાવશે અને આ જગત અને પરલોક બંનેમાં એ પરાજિત થશે, બરાબર. એને ભગવાનનું ધામ પણ નહીં મળે. તો એવું ન હોવું જોઈએ. આપણે કે ને ધોબિકા કૂટતા ન ઘરકા ન ઘાટકા, કે અહીંયા વ્યવસ્થિત રીતે ઇન્દ્રિય તૃપ્તિ ન કરી, કાંઈ મોજ મજા ન કરી અને આ બહારથી ભક્ત બનીને ફર્યા અને અંદરથી જે શુદ્ધિ આવવી જોઈએ એ શુદ્ધિ ન આવી, એટલે ભગવાનનું ધામ પણ ન મળ્યું. એટલે બંને રીતે એનો પરાજય થયો. તો એવું હોવું જોઈએ નહીં. અને શિષ્ટાચારનું પાલન કરી અને તમે તમારા મનને તૃપ્ત કર્યું છે. આપણે હરે કૃષ્ણ કે શિષ્ટાચારનું પાલન કરી અને તમે મારા મનને તૃપ્ત કર્યું છે. એના જે છે એ સનાતન ગોસ્વામી એને સરસ પાલન કરો છો. ચૈતન્ય મહાપ્રભુ સનાતન ગોસ્વામીને કહે છે તમે આટલું સરસ પાલન કરો છો તો મારા મનને તૃપ્ત કર્યું છે. તેથી અમે કેટલાક આદર્શ પુરુષો, તો આદર્શ પુરુષો કોણ? ગુરુ મહારાજ, બરાબર. પછી કૃષ્ણ ભાવના ભાવિત પુરુષો, તો એ કોણ? તમે બધા અને હું. કેમ કે આપણે કૃષ્ણ ભાવના ભાવિત છીએ ત્યારે જ આપણે સદાચાર શીખવા બેઠા છીએ ને. પછી તેમના ચારિત્ર્ય, તેમના વર્તન, તેમના જીવનના આદર્શો, ધ્યેયને બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. તો જેમણે કૃષ્ણ ભાવનામૃતને ગંભીરતાથી લીધું છે તેવો આદર્શ પુરુષ હોવા જોઈએ. તો આ બધા લોકો કેવા હોવા જોઈએ? આદર્શો હોવા જોઈએ. કૃષ્ણ ભાવનામૃતને ગંભીરતાથી લેવું મતલબ શું? કે લેવલ 1 કર્યું, લેવલ 2 કર્યું, લેવલ 3, 4, 5 સદાચાર બધા જ ક્લાસ એટેન્ડ કર્યા, આપણી જીવનશૈલીમાં એ ઉતાર્યું, ભગવાનને ભોગ અર્પણ કર્યો, જ્યારે પણ ખાય તો પ્રસાદ જ ગ્રહણ કરી, મંગળા આરતી કરી, 16 રાઉન્ડ જપ. તો એ બધાથી એમ થાય કે એક સિન્સિયર ડિવોટી છે, બરાબર, કે એનામાં સિન્સિયરિટી છે. તો એ ગંભીરતાથી લીધું છે. એ માણસ કેવો હોવો જોઈએ? આદર્શ હોવો જોઈએ. આપણે બહાર જાય ને તો આપણે એમ કેટલી વખત ક્યાં હોય ને તો સામે કોઈક લોકો મળે ને તો તરત એમ કે હરે કૃષ્ણ,
કેમ તો કે આપણો પોશાક એવો છે, તિલક કરેલું છે, જપ્પા બેગ આપણી સાથે છે, તો એ જોઈને એ લોકોને ભાવ આવશે, એ લોકોના મનમાં કૃષ્ણ જાગૃત થશે. જો જ્યારે આપણે કૃષ્ણ બોલીએ ને ત્યારે આપણી જીભ ઉપર સાક્ષાત કૃષ્ણ નર્તન કરે, નૃત્ય કરે. બરાબર, તો એવી રીતના સામેનો માણસ આપણને જોઈને કૃષ્ણ બોલશે ને તો એની જીવા ઉપર પણ કૃષ્ણ નૃત્ય કરશે અને એના જીવનની સુકૃતિ છે એ એને મળશે. બરાબર, તો એ આપણે આદર્શ થયા ને એ લોકોના, આપણને જોઈને એને એમ થયું નહીં આ હરે કૃષ્ણ વાળા, જો આપણે ઇસ્કોન વાળા કે પ્રભુપાદ વાળા નથી કહેવાતા, આપણે હરે કૃષ્ણ વાળા જ કહેવાય. બરાબર, તો હરે કૃષ્ણ વાળા તો કેવા સરસ હોય છે કે કેટલા સરસ ડ્રેસિંગ હોય છે, કેટલું સરસ એમનો તિલક હોય છે, કેવો એમનો આચાર વિચાર કેટલા સરસ હોય છે, એમને સદાચાર કેટલા સરસ હોય છે, એમનું આમ વાણી વર્તન કેટલું સરસ હોય છે. તો એ એમ કે મારે આકાશ હું આવું હોત પણ મારાથી આવું થઈ શકતું નથી, મને એવા ઘણા મળે એમ કે તમે આટલું કરો છો ને પણ મારાથી એટલું થતું નથી. બરાબર, આપણે 16 રાઉન્ડ કરતા હોય ને એમ કે મારે કરવા છે પણ મારાથી થતા નથી, ટાઈમ નથી નીકળતો. તો એક એના મનમાં એવું થયું ને મારે આ કરવું છે, તો એ એક આપણું હરે કૃષ્ણ વાળાનું એક કહેવાય ને કે મોટિવેશન એને મળ્યું. તો આવું વર્તનથી સમાજને પણ ફાયદો થાય કે એ લોકો એમ વિચારે કે આ કેટલા નમ્ર છે, કેટલા આવા છે, તો મારે એવું બનવું છે. તો એ રીતે આપણે સમાજને પણ ફાયદો કરશું. પછી સંગીત, તો સંગીત એટલે કીર્તન આપણે કરીએ, પછી તત્વજ્ઞાન, ફિલોસોફી, પછી આધ્યાત્મિક સંસ્કૃતિ. તો આધ્યાત્મિક સંસ્કૃતિમાં શું ઉત્સવો હોય, પછી લીલાઓના આપણે ભગવાનની લીલા હોય ને એના પ્લે થતા હોય, નાટક થતા હોય, પછી અલગ અલગ કાર્યક્રમ હોય અને વ્યક્તિગત વર્તન, આ બધા દ્વારા કૃષ્ણ ભાવનામૃત ચળવળ ભક્તોના આદર્શ પાત્રમાં પરિણમે છે. અને આ તમામ સ્વર્ગીય યોગદાન એક સાથે મળી પશ્ચિમી લોકોના જીવનમાં ચોક્કસપણે મોટો ફેરફાર લાવશે. કે જે પશ્ચિમી લોકો છે, જ્યાં પ્રભુપાદજી ગયા હતા પ્રચાર કરવા માટે ન્યુયોર્ક ને સાન ફ્રાન્સિસ્કો ત્યાં બધે, તો ત્યાં એ લોકો છે એના જીવનમાં મોટો ફેરફાર લાવશે. જો ફ્યુચર ટેન્સમાં લખેલું છે, ક્યારનું છે, શીલ પ્રભુપાદ પત્ર શિવાનંદને, સાન ફ્રાન્સિસ્કો 14 સપ્ટેમ્બર 1969. બરાબર, 1968 પ્રભુપાદજી એવું કે છે કે આ બધા પ્રોગ્રામ છે કે આ બધું છે એના દ્વારા પશ્ચિમના લોકોમાં ના જીવનમાં મોટો ફેરફાર આવશે. અને આજે આપણે આટલા વર્ષો પછી જોઈએ છીએ તો એ લોકો કહેવાય ને કે એનું બધું મૂકી અને ઇન્ડિયામાં આવી ગયા છે. અને ઇવન જે લોકો ઇન્ડિયામાં નથી આવ્યા ત્યાં એ સાન ફ્રાન્સિસ્કોમાં, ન્યુયોર્કમાં કે રશિયામાં કે ગમે ત્યાં સરસ મોટી રથયાત્રા નીકળે, કીર્તન કરવા નીકળે, પુસ્તક વિતરણમાં નીકળે, કેટલી બધી અલગ અલગ એની પ્રવૃત્તિ ચાલતી હોય. રોજ ત્યાં જે ફોરેનમાં મંદિરો છે ત્યાં મંગળા આરતી થાય, નરસિંહ આરતી, તુલસી આરતી, બધું. અને જે રીતે અહીંયા થાય છે એ જ રીતે એ જ સિક્વન્સમાં એ જ ટાઈમે અને એ જ આરતી ત્યાં પણ થાય છે. તો એ ત્યારે કીધું તું પ્રભુપાદે આવું થશે, આજે આપણે આપણી આંખે જોઈ શકીએ છીએ કે આ પોસિબલ થયું છે. કઈ રીતના? તો પ્રભુપાદના પ્રીચિંગ દ્વારા અને પ્રભુપાદની જે આ સદાચાર જે શીખવાડ્યા છે એના દ્વારા. જો પ્રભુપાદજી છે ને એ પોતે સાડી લઈ અને જે ત્યાં માતાજી હોય ને એને શીખવાડતા આવી રીતે સાડી પહેરાય. પ્રભુપાદજીનું પ્રીચિંગ એટલે એકદમ, અને થોડીક કઈક ભૂલ થઈ જાય ને તો પ્રભુપાદજી એકદમ ઝાટકીટ કાઢે. એવું નહીં કે આ લોકો તો ફોરેનરો છે ને આ તો આવશે નહીં આવે ને મારે તેમને પપલાવવા જોઈએ, બટરિંગ કરવું જોઈએ ને માખણ પટ્ટી, એવું નહીં. એકદમ ઝાટકીટ કાઢે કે આવું ન હોવું જોઈએ એટલે ન જોવું જોઈએ. બરાબર, અને જયારે શીખવાડવાનું હોય ને ત્યારે એટલા પ્રેમથી એટલું સરસ રીતે શીખવાડે પણ ખરા. તો એ જ પ્રભુપાદનું પ્રીચિંગ છે. આપણે અત્યારે જોઈ છીએ કે જે ફોરેનરના નાના નાના બાળકો હોય ને 2 વર્ષના, 3 વર્ષના, 4 વર્ષના, તો એ પણ સરસ એવી ધોતી પહેરેલી હોય, ઉતરી ઉપર પહેરેલું હોય, માથે પણ એવું વ્હાઈટ કલરનું બાંધેલું હોય, અને એવડા નાના નાના ટેણિયા પુસ્તક વિતરણમાં નીકળે, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં. હવે સરખું બોલતાય ન આવડતું હોય અને એ કહેતા હોય કે આ પુસ્તક લો ને આ પુસ્તક લો. ને અમે માયાપુર ગયા હતા ને તો ત્યાં સરસ અનુભવ થયો.
કે એક નાના 3-4 વર્ષના 2 બાળકો હતા, બોય હતા. તો એ બુક વિતરણમાં ઓલી પાતળી નાની બુક આવે ને 30 રૂપિયાની 20 રૂપિયાની ને એવી, એ વેચવા નીકળ્યા હતા. હવે એ લોકોને હિન્દી વાંચતાય નથી આવડતું, ફોરેનર હતા, તો હિન્દી બુક વેચતા હતા. તો અમારી પાસે આવીને અમને બુકનું એક્સપ્લેનેશન કરે કે આ બુકમાં આ છે ને તે છે ને એવી રીતના. એને એના મમ્મી પપ્પાએ શીખવાડ્યું હશે ઇંગ્લિશમાં ટોટલ. તો મેં કીધું કાંઈ નહીં, ચલો લાવો. અમારી પાસે બુક, તો પણ અમે બુક ખરીદીને એટલા આમ ખુશ થયા ને, ડાન્સ કરવા માંડ્યા કે વાહ, અમારી સવારમાં મંગળા આરતીમાં જ 2 બુક વેચાઈ ગઈ એમ. તો એ ક્યાંથી આવે? પ્રભુપાદના પ્રીચિંગ માંથી. એકદમ બાળપણથી જ એના માતા પિતા એમને એવું સરસ શીખવાડે છે, મોટા થઈ અને ચોક્કસ સરસ મજાના ડિવોટી બનશે. તો પ્રભુપાદજીને પ્રણામ કરીએ અને અહીંયા અધ્યાય પૂરો થાય છે. મારી વાણીને વિરામ આપું છું. તમે બધા શાંતિપૂર્વક સાંભળી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલ પ્રભુપાદ કી જય. જય પતાકા સ્વામી મહારાજ કી જય. નામા નિષ્ઠાદાસ પ્રભુ કી જય.